તમે કોણ છો કે જેમ આજ તું પાણી ભરવા તળિયે ભૂતળી વાવના આવ્યો છો એક દિન સમય એમે પાણી ભરવા માટે આવ્યા હતા પણ હજારો વર્ષના વાણા વાગ્યા છે આજ સુધીમાં આ ભૂતળી વાવના તળિયે કોઈ માણા આવી જાય અને દી ઉગે કોઈ બહાર નીકળી જાય એવો આજ સુધીમાં હજી એક દાખલો નથી પડ્યો ઈ જે માથાના તુમલા દાંત કાઢતા હતા ને એવા 1099 રાજા ઈ ભૂતળી વાવના તળિયે ખપી ગયા પાણી ભરવા માટે એટલે વિક્રમ રાજા બહુ મનમાં મૂંઝાય કે આહા હવે શું કરું માથાના તુમલા ખડખડાટ દાંત કાઢે ડાકણું ને સાકણું ખાવ ભરખુના અવાજ કરે એક પલ આંખ વિશીન જેમ તમે ઉઘાડો એમ એક પલમાં ઈ ભૂતળી વાવના તળિયે કાળી સતરદશીની રાતે 1:30 વાગે વિક્રમ રાજાને ઈ ભૂતળી વાવના તળિયે મોતની લે લાગીશ બાપ ભૂતળી વાવના તળિયે વિક્રમ રાજા રોવે રહડે કાળો કકળાટ કરે કારણ કે ઋષિ જેને કરડે ને એને જ ખબર હોય કેટલો સડન કેટલો ઉતરે બા વિક્રમ રાજા મનની માલિકા પૂજાય માણા જેદી મુંજાય જેદી કા પોતાના માવતર સાંભળે કા પોતાની કુળની દેવ સાંભળે અને કા કોઈ ઠાકોરભાઈ જેવા જાયુ ભાઈઓનો સપોર્ટ હોય સહકાર હોય વાહે વાહો હોય ને તેથી એવો ભાઈ સાંભળે બા ભૂતળી વાવના તળિયે વિક્રમ રાજા રોવે રહડે અને કાળો કકડાટ કરે વિક્રમ રાજાને પોતાની કુળ દેવી કોયલા ડુંગરની માથે જે બેઠી મારી કાળી કોયલ ઈ મારી હર્ષદ ભવાની દેવ સાંભળે બા એક આંખની માલપાતી આહો એક આંખની માલપાતી ભાદરવો ઈ દડ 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 આહુડાની ધાર વહી જાય છે અને ભૂતળી વાવના તળિયે 1:30 વાગે પોતાની કુળ દેવી હર્ષદ ભવાની વિક્રમ રાજા યાદ કરે મારો મીઠા મેરા મણનો મારો વાલો વિહામો મારા નિર્ધનિયાનો મારી હર્ષદ મોટું નાણું કહેવાય એ ક્યાં ગઈ મારી કોયલા ડુંગરની મારી કાળી કોયલ મન સુખમાં સાહેબી હાંભરે હખેનો હાંભરે મારા માને બા પણ મને જેથી દુઃખ પડે મને હાંભરે મારી કોયલા ડુંગરની મારી હર્ષદ દેવી હાંભરે વિક્રમ રાજા રોવા રહે કાળો કકડાટ કરે અંદરના ભાવથી ભગવતીનો ભાવ ગાય અને માં હામી સુરતા લગાડે એટલે માં સહી દયાળુ છે મારી તમારી જગત સર્જનહાર હોય પોતાની જન્મ દેનારી જનેતા હોય માં ઈ માં બાકી બીજા વગડાના વાહ બા ઈ વિક્રમ રાજાનો હૈયાનો હાથ સાંભળી અને કોયલા ડુંગરની માથે મારી ભગવતી હર્ષદ ભવાનીના કાને અવાજ જાય એટલે કેસરી સિંહની માથે પલાણ માંડી હાથ માલવા ભમરિયો ભાલો લઈ અને કોયલા ડુંગરની માથેથી મારી હર્ષદ ભવાની પછી દોટ કાઢે બાપ જગતના શોકમાં પણ
ક્યાં જાય જોત જોતાની માલપા એ ભૂતળી વાવના કાંઠે આવીને મારી કોયલા ડુંગરની હર્ષદ ભવાની ઊભી રહી ગઈ બાપ કે વિક્રમ તે મને હાથ પાડ્યો કે હા માં તો બેટા બોલ તારી કુળની દેવી હર્ષદ ભવાની નું મારું તારે શું કામ પડ્યું કે માં આ જે ભૂતળી વાવસની ભૂતળી વાવના તળિયે યોગ સિદ્ધિનો મંત્ર શીખવા માટે થઈને પાણી ભરવા હું આવ્યો હતો પણ હવે ડાકણું ને સાકણું ખાવ વરખોના અવાજ કરે છે માથાના તુમલા ખડખડાટ દાંત કાઢે છે આવડી આ ભૂતળી વાવના તળિયે મને ભૂતના ભરડા લીધા માં આની માલપાથી મને ઉગારી લે વિક્રમ રાજાના મુખની માલપાથી શબ્દ વડે ઉગારી લે એટલે માં ભગવતી જે હર્ષદ બોલે એ સમજ્યા જેવી વાત છે કે બેટા વિક્રમ કામરૂ દેશની જે કાળી વિદ્યા છે જે આ તંત્ર મંત્ર જાણે છે એને ખબર હોય કામરૂ દેશની જે કાળી વિદ્યા છે એ ગુણગુણા શિલાટ મહાન વિદ્યા વાળો જે વ્યક્તિ થઈ ગયો આખી કામરૂ દેશ જેને સર કરી હતી કોઈ જાપો કોઈ શહેર કોઈ નગર કોઈ ઝાડ એવું નહીં હોય કે જે એને એમ કહેવાય કે એના કંટ્રોલની માલિકા ન હોય એવા શિલાટની બનાવેલી આ કામરૂ દેશની કાળી વિદ્યાની આ ભૂતળી વાવ છે બા કે બસાવવાની વાત તો એક બાજુ રહી પણ આની અમે પાસે ન આવીએ હર્ષદ ભવાનીના મુખમાંથી એટલા શબ્દ પડે અને વિક્રમ રાજા પાસા એમ ધારી જાય કે આહા કે બટા તારો યોગ સિદ્ધિનો જો મંત્ર શીખવો છે તો તારી કુળની દેવી મને હર્ષદ ભવાની તારે વાત કરવી હતી બાપ હું તને યોગ સિદ્ધિનો મંત્ર શીખવાડત હું શીખવાડત બાપ કે માં બધી વાત હાસી પણ હવે આની વાતથી મને ઉગાર ઉગાર શબ્દ જે આવ્યો હર્ષદ ભવાની કે બાપ મારું અહીંયા કાંઈ ન હાલે હર્ષદ ભવાની એટલા શબ્દ બોલી અને કોઈ મૂળની મૂર્તિ અગ્નિની પાસે ઊભી રાખો ને જે મોગળી જાય એમ એક પલ કરતા આંખ વિશીને ઉગાડો એક પલમાં હર્ષદ ભવાની પાસે પોતાના કોયલા ડુંગરે વહી જાય વિક્રમ રાજા રોવે રહડે કાળો કકલાટ કરે જગતના શોકમાં મન આવડિયા ભૂતળી વાવના તળિયે વિક્રમ રાજા રોવે રહડે કાળો કકલાટ કરે પોતાની કુળદેવી સાથ નહોતી તો વિક્રમ રાજા છે દેવ ઉપાસક માણા હતો ભગવતીને ભજવા વાળો માણા હતો વિક્રમ રાજાના મગજમાં આવી ગયું લાય 66 જોગણીઓને જે મેં સિદ્ધ કરી છે એ 66 જોગણીઓને બોલાવું એની માલિપાથી કોઈ ભગવતી મને બસાવી છે વિક્રમ રાજા 66 જોગણીઓને યાદ કરે હે સજ્જનહાર 9 લાખ લોગડીયાળી ભલહાર ભેળિયાળિયું કા તો કરોડ દેવ કાટાળિયું જગ ધેતરી દેવાળું હે માં હે મારી શોકમાં આવું હવે જગતના શોકની માલિકા મારે વિક્રમને તમારી જરૂર પડે છે માં રોતો જાય અને માં ભગવતી 66 જોગણીઓને યાદ કરે
પણ વિક્રમ રાજાના બોલે બધાને લ્યો 66 જોગણ્યું એક પલમાં માં ભગવતી જગદંબા ભૂતળી વાવના કાંઠે આવીને ઊભી રહી ગઈ જેમ નવ દુર્ગા આહો મહિનાના નવલા નોરતાવન જેમ ગરબે રમવા નીકળે એમ વિક્રમ રાજાને ભગવતીઓ કહેશે વિક્રમ તે બોલાવ્યું